વિદ્યાર્થી મિત્રો, હું કશ્યપ રાજગુરુ. આજે આપણે ધોરણ 12 સાયન્સના ભૌતિક વિજ્ઞાનનું પ્રકરણ 2 સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સની વાત કરશું. ગત આ ચેપ્ટર 2 ના વિડિયો લેક્ચરમાં આપણે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અને વિદ્યુત સ્થિતિમાન વ્યાખ્યાયિત કર્યું હતું. આજે આપણે ત્યાંથી આગળ બિંદુવત વિદ્યુત ભાર વડે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રની વાત કરશું. બિંદુવત વિદ્યુત ભાર વડે ઉદ્ભવતા વિદ્યુત સ્થિતિમાન વિદ્યુત ક્ષેત્રની વાત આપણે ચેપ્ટર 1 માં કરી લીધેલી, બરોબર. તો આજે આપણે શેની વાત કરશું? બિંદુવત વિદ્યુત ભાર વડે ઉદ્ભવતા વિદ્યુત સ્થિતિમાનની વાત કરશું. ઉદાહરણ તરીકે કોઈ એક બિંદુવત વિદ્યુત ભાર ધારો, બરોબર. ઉદ્ગમ બિંદુ પર પડેલ કોઈ એક બિંદુવત વિદ્યુત ભાર ધારીએ કેપિટલ Q. આનાથી r અંતરે આવેલ કોઈ p બિંદુ આગળ આપણે આ કેપિટલ Q વડે ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન શોધવાનું છે. તો આપણે વિદ્યુત સ્થિતિમાનની વ્યાખ્યા ભણ્યા હતા ગત લેક્ચરમાં. તો કે કોઈ એકમ ધન વિદ્યુત ભારને અનંત અંતરેથી વિદ્યુત ક્ષેત્રમાંના આપેલ બિંદુએ લાવવા બાહ્ય બળ વડે વિદ્યુત બળ વિરુદ્ધ કરવા પડતા કાર્યને શું કહે છે? p બિંદુએ વિદ્યુત સ્થિતિમાન કહે છે. તો આપણે એક બિંદુવત વિદ્યુત ભાર ધારશું અને એને અનંત અંતરેથી p બિંદુએ લાવવા કરવું પડતું કાર્ય ગણશું, બરોબર. ઉદાહરણ તરીકે આપણે q બરાબર +1 કુલમ્બ એક વિદ્યુત ભાર ધારીએ તો આ કેવો થયો? એકમ ધન વિદ્યુત ભાર થયો. આપણે સૌપ્રથમ એ +1 કુલમ્બ વિદ્યુત ભારને p બિંદુએથી અનંત અંતરે લઈ જવા વિદ્યુત બળ વડે થતું કાર્ય શોધશું. આ પદ છે, બરોબર. સમગ્ર પદ હું કેપિટલ Q વિદ્યુત ભારથી r પ્રાઇમ અંતરે એક dr પ્રાઇમ જેટલો સૂક્ષ્મ સ્થાનાંતર સદિશ કલ્પીશ, બરોબર. આ કરવાનું કારણ એ કે તમે જાણો છો કે આના વડે અહીંયા વિદ્યુત ક્ષેત્ર હશે, એ હશે E સદિશ બરાબર k કેપિટલ Q બાય r પ્રાઇમ સ્ક્વેર, જ્યાં r ની વધતી દિશાનો એકમ સદિશ છે, બરોબર. તો આ વિદ્યુત ક્ષેત્ર એ તમે જોઈ શકો તો અંતરનું વિધેય છે, જેથી મારે આ સમગ્ર પથને r થી લઈને ઇન્ફાઇનાઇટ સુધીના સમગ્ર પથને મેં dr પ્રાઇમ જેટલા સૂક્ષ્મ સ્થાનાંતર સદિશોમાં વિભાજિત કલ્પેલો છે, બરોબર. તો સ્વાભાવિક q બરાબર +1 કુલમ્બ વિદ્યુત ભાર p બિંદુએથી અનંત અંતરે લઈ જવા કેપિટલ Q વડે લાગતા વિદ્યુત બળ વડે થતું કાર્ય. જો ચલ બળ છે તો કાર્ય કઈ રીતે વ્યાખ્યાયિત કરશું? તો આપણે આ dr પ્રાઇમ જેટલું સૂક્ષ્મ સ્થાનાંતર, તો r પ્રાઇમ બિંદુએ કેપિટલ Q વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર ડોટ અથવા બળની વાત કરીએ તો બળ થશે પરીક્ષણ વિદ્યુત ભાર r પ્રાઇમ અંતરે વિદ્યુત ક્ષેત્ર. આ તમને અહીંયા ખ્યાલ છે કે અહીંયા કોઈ Q જેટલો વિદ્યુત ભાર મૂકેલો હોય તો એના પર લાગતું બળ એટલું થશે, ડોટ આ બળ વડે dr પ્રાઇમ જેટલું સૂક્ષ્મ સ્થાનાંતર કરવા માટે કરવું પડતું કાર્ય, બરોબર. હવે q બરાબર +1 કુલમ્બ મૂકીશ તો કરવું પડતું કાર્ય મને મળશે. અને સોરી, અને આનો આ dr પ્રાઇમ જેટલું સૂક્ષ્મ સ્થાનાંતર કરવા માટે કરવું પડતું કાર્ય છે. આનું હું કરી નાખીશ, સંકલન કરી નાખીશ ક્યાંથી ક્યાં? r થી ઇન્ફિનિટી સુધી, બરોબર. તો w બરાબર પરીક્ષણ વિદ્યુત ભાર કેવો છે? એકમ ધન છે. q બરાબર અહીંયા +1 કુલમ્બ લખીશ તો ગુણાકારમાં +1 કુલમ્બ લખવાની જરૂર નથી. તો થશે r થી ઇન્ફિનિટી E ડોટ dr r પ્રાઇમ અંતરે વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે? અહીંયા લખ્યું છે, બરોબર. અને જો તમે જુઓ તો આ બિંદુએ જો આ +1 કુલમ્બ છે, પરીક્ષણ વિદ્યુત ભાર છે કેવો છે? +1 કુલમ્બ છે. તો કેપિટલ Q વડે +1 કુલમ્બ પર લાગતું બળ કેવું હશે? આ દિશામાં હશે, અપાકર્ષી બળ હશે. બંને વિદ્યુત ભારોને જોડતી રેખા પર, બરોબર.
હશે તો અહીંયા વિદ્યુત બળ Fe બરાબર QER પ્રાઇમ થશે, r પ્રાઇમ અંતરે, બરાબર, અને q બરાબર +1 કુલમ, એટલે આવું થશે. તો હવે જો આ સૂક્ષ્મ સ્થાનાંતર દરમિયાન કરવા પડતા કાર્ય માટે જોઈએ તો વિદ્યુત બળ પણ આ દિશામાં, સ્થાનાંતર સદિશ પણ આ દિશામાં. તો કાર્યની વ્યાખ્યા પરથી હું લખીશ Er પ્રાઇમ જે r પ્રાઇમ અંતરે વિદ્યુત ક્ષેત્રનું માન છે, dr પ્રાઇમ અને બંને વચ્ચેનો ખૂણો, E સદિશ વિદ્યુત ક્ષેત્ર સદિશ અને સ્થાનાંતર સદિશ વચ્ચેનો ખૂણો. જો તમે આ બિંદુએ જુઓ તો વિદ્યુત ક્ષેત્ર સદિશ ધન વિદ્યુત ભાર છે, તો એકમ ધન વિદ્યુત ભાર પર લાગતા બળની દિશામાં, એટલે આ દિશામાં હશે dr પ્રાઇમ ની દિશામાં. તો dr પ્રાઇમ અને વિદ્યુત ક્ષેત્ર વચ્ચેનો ખૂણો કેવો થશે? 0 થશે. અને cos 0 કેટલું થશે? cos 0 નું મૂલ્ય 1 થશે. હવે હું આજે E પ્રાઇમ, Er પ્રાઇમ છે, r પ્રાઇમ અંતરે વિદ્યુત ક્ષેત્રનું માન એની કિંમત અહીંયાથી મૂકું છું તો થશે r થી ઇન્ફિનિટી k q r પ્રાઇમ સ્ક્વેર dr પ્રાઇમ, બરાબર. સંકલન કરીએ તો જો સમગ્ર ગતિપથ દરમિયાન p થી લઈને અનંત અંતર સુધી આ જે આપણો વિદ્યુત ભાર છે, ઉદ્ગમ છે, બરાબર, એનું મૂલ્ય બદલવાનું નથી. કે અચળાંક છે, કુલમ અચળાંક 9 × 10 ની 9, તો એનું મૂલ્ય બદલવાનું નથી, તો એને હું સંકલનની બહાર લઈ લઈશ, આવું થશે, બરાબર, kq. હવે આ r પ્રાઇમ નો વર્ગ છે એને લખીશું r પ્રાઇમ ની -2 dr પ્રાઇમ, બરાબર. ચાલો સંકલન કરીએ. x ની -2 * dx, તો તમે શું કરો? ઘાત વધે, વધેલી ઘાત નીચે આવશે, તો આ થશે kq r ની -2 + 1 r પ્રાઇમ ની -1 ભાગ્યા -1, અને અહીંયા આપણે લિમિટ મૂકશું r અને ઇન્ફિનિટી અને r, ઇન્ફિનિટી અને r, બરાબર. તો હવે આગળ જોઈએ તો k q આ -1 ને બહાર લખી નાખો, બરાબર. આ r ની -1 થશે 1/r પ્રાઇમ ઇન્ફિનિટી અને r. જો લિમિટ મૂકીશ તો મને w મળશે -kq 1/r પ્રાઇમ ની જગ્યાએ શું મૂકીશ? એકવાર ઇન્ફિનિટી મૂકીશ, -1 બીજી વાર r મૂકીશ, 1/∞. છેદમાં ખૂબ મોટી સંખ્યા હોય તો આ જવાબ લગભગ 0 આવશે, બરાબર. અને અહીંયા 0 લખવાની જરૂર નથી, તો આ થશે, આ કૌંસ થશે -1/r, -1/r માઈનસ માઈનસ પ્લસ થશે, તો આવશે kq/r. આપણે શું કહ્યું? તો કે કોઈ એકમ ધન વિદ્યુત ભારને p બિંદુએ થી અનંત અંતરે લઈ જવા કરવું પડતું કાર્ય, પણ વિદ્યુત સ્થિતિમાનની વ્યાખ્યા અનુસાર જુઓ તો શું થશે? તો કે કોઈ પણ એકમ ધન વિદ્યુત ભારને અનંત અંતરેથી વિદ્યુત ક્ષેત્રમાંના આપેલ બિંદુએ લાવવા બાહ્ય બળ વડે વિદ્યુત બળ વિરુદ્ધ થતું કાર્ય. એટલે એકમ ધન વિદ્યુત ભારને ક્યાં લેવાનો હતો? આપણે અહીંયા લેવાનો હતો, બરોબર. અહીંયાથી આપણે અનંત અંતરેથી ક્યાં લાવવાનો છે? p બિંદુએ લાવવાનો છે. તો તમે વિચાર કરો કે જ્યારે આપણે એકમ ધન વિદ્યુત ભારને આ તરફ લાવશું તો સ્થાનાંતર સદિશ આમ થશે, કુલ સ્થાનાંતર સદિશ, અથવા જો હું આ પથના સૂક્ષ્મ નાના સ્થાનાંતર ખંડોમાં વિભાજ્યેલો કરીશ તો પછી સ્થાનાંતર સદિશ આ દિશામાં આવશે, બરોબર. અને દરેક બિંદુએ આપણે વાત થઈ હતી કે આપણે વિદ્યુત ભારને +1 કુલમને કેવો લાવવાનો હોય? નાની પણ અચળ ઝડપથી લાવવાનો હશે, તો દરેક બિંદુએ fx નું કેવું હોવું જોઈએ? આવી રીતે વિદ્યુત બળ જેટલું વિદ્યુત બળની વિરુદ્ધ દિશામાં. તો હવે જો આને અનંત અંતરેથી p બિંદુએ લાવવા કરવું પડતું કાર્ય કરીશ તો એ પણ એટલું જ મળવાનું. કેમ? તો કે બળનું માન એમનેમ છે, સ્થાનાંતરની દિશા બળની દિશામાં જ છે, બરાબર. બે વચ્ચેનો ખૂણો સમાન છે, દરેક બિંદુએ બાહ્ય બળે વિદ્યુત બળ જેટલું છે, તો કરવું પડતું કાર્ય કેટલું મળવાનું? એટલું મળવાનું. તો આને શું કહે છે? p બિંદુએ વિદ્યુત સ્થિતિમાન કહે છે.
તો P બિંદુએ વિદ્યુત સ્થિતિમાન કેટલું મળશે આપણને હવે? તો P બિંદુએ વિદ્યુત સ્થિતિમાન આપણે આ રીતે વ્યાખ્યાયિત કરશું. એકમ ધન વિદ્યુતભારને અનંત અંતરેથી P બિંદુએ લાવવા કેપિટલ Q વડે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્ર વિરુદ્ધ બાહ્ય બળ વડે કરવું પડતું કાર્ય પણ આ W જેટલું જ હશે. જેને કેપિટલ Q વડે P બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાન કહે છે. તો કેપિટલ Q થી R અંતરે વિદ્યુત સ્થિતિમાન કેટલું મળે છે? વિદ્યુત સ્થિતિમાન થશે V બરાબર K કેપિટલ Q ડિવાઇડેડ બાય R. તો બિંદુવત વિદ્યુતભાર થી R અંતરે વિદ્યુત સ્થિતિમાન આ રીતે મેળવી શકાય છે. તો આ રીતે બિંદુવત વિદ્યુતભાર કેપિટલ Q થી R અંતરે આવેલા કોઈ પણ બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાન P બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાન કેપિટલ Q વડે P બિંદુ આગળ વિદ્યુત સ્થિતિમાન VB કેટલું મળે છે? K કેપિટલ Q બાય R મળે છે. પરંતુ યાદ રાખજો આ બિંદુવત વિદ્યુતભાર માટે જ સાચું છે. એનો અર્થ એવો કે આ જે R અંતર છે એ વિદ્યુતભારના પોતાના પરિમાણ કરતાં ખૂબ વધુ હોવું જોઈએ, અથવા એમ કહી શકાય કે આ અંતરની સાપેક્ષે વિદ્યુતભારનું પોતાનું પરિમાણ કેવું હોવું જોઈએ? અવગણ્ય હોવું જોઈએ. એનો અર્થ એવો કે માની લો આ કોઈ વિદ્યુતભારિત કવચ છે, કોઈ કવચ છે એના પર સતત રીતે આ રીતે કેપિટલ Q જેટલો વિદ્યુતભાર વિતરિત થયેલો છે. કુલ વિદ્યુતભાર સપાટી પર કેટલો છે? કેપિટલ Q છે, બરાબર. અને જો આ ગોળાની ત્રિજ્યા R હોય, જો આ કવચની ત્રિજ્યા કેપિટલ R હોય, તો તમે જો આના વડે સ્થિતિમાન શોધવા જાવ, આપણે આગળ શોધશું, બરાબર, ત્યારે જો અહીંયા આપણે વિદ્યુત સ્થિતિમાન R અંતરે સ્મોલ r અંતરે શોધતા હોઈએ, બરાબર, સ્મોલ r અંતરે, તો આ KQ બાય આ ક્યારે લાગુ પાડી શકાય? જ્યારે આ જે કવચ છે, બરાબર, એની ત્રિજ્યા છે આ અંતરની સાપેક્ષે કેવી હોવી જોઈએ? અવગણ્ય હોવી જોઈએ. સ્મોલ r છે, સ્મોલ r છે કેપિટલ R કરતાં ઘણું મોટું હશે, ત્યારે શું થશે? આ કવચને આપણે બિંદુવત લેશું, અને બિંદુવત લેશું તો આ કવચ પરનો કુલ વિદ્યુતભાર કેટલો છે? કેપિટલ Q. અને કવચને જો બિંદુવત લઈએ, બરાબર, તો આ બિંદુ તરીકે લઈએ તો શું થશે? બિંદુવત વિદ્યુતભાર સ્મોલ r અંતરે વિદ્યુત ક્ષેત્ર કેટલું થશે? V બરાબર K કેપિટલ Q બાય R. ક્યારે? જ્યારે સ્મોલ r છે એ કેપિટલ R કરતાં કેવું હોય? ઘણો મોટો. એટલે આ કવચ કેવું હોય? વિદ્યુત હોય ત્યારે લાગુ પડશે, બરાબર. આભાર. તો છેલ્લા બે ટોપિકમાં આપણે જે બે વસ્તુ ભણ્યા, વિદ્યુત સ્થિતિ ઊર્જા, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, તો આગળ આપણને જે સૂત્રો ઉપયોગી થવાના છે આ બંને ટોપિકમાંથી એની ચર્ચા કરીએ. તો જરૂરી સૂત્રોમાં થશે, તમે એવું જોયું હતું કે કોઈ પણ સ્મોલ q વિદ્યુતભારને R બિંદુએથી P બિંદુએ લાવવા કરવું પડતું કાર્ય છે એ આ P બિંદુ અને R બિંદુ વચ્ચે તંત્રની સ્થિતિ ઊર્જાનો તફાવત જેટલું હશે. ત્યારબાદ આપણે આ જે ભૌતિક રાશિ છે બે બિંદુ વચ્ચે સ્થિતિ ઊર્જાનો તફાવત, અને પરીક્ષણ વિદ્યુતભારના મૂલ્ય વડે ભાગી નાખી તો મળતી ભૌતિક રાશિ એ બે બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાન તરીકે વ્યાખ્યાયિત કરી હતી. તો P બિંદુ અને R બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણે કઈ રીતે વ્યાખ્યાયિત કર્યો હતો? UP UR ભાગ્યા પરીક્ષણ વિદ્યુતભારનું મૂલ્ય Q, બરોબર. ત્યારબાદ આગળ વાત કરીએ તો આપણે જો R બિંદુને અનંત અંતરે લઈએ, R ની જગ્યાએ જો હું અનંત મૂકીશ
બરાબર તો થશે Vp માઈનસ V ઇન્ફિનિટી બરાબર UP આની જગ્યાએ પાછું શું મૂકવાનું છે અનંત બરાબર આપણે શરૂઆતમાં વાત કરી એમ અનંત અંતરે વિદ્યુત સ્થિતિ ઊર્જા અને વિદ્યુત સ્થિતિમાન બંને કેવું લેવામાં આવે છે શૂન્ય લેવામાં આવે છે તો Vp શું થશે Vp થશે UP ડિવાઇડેડ બાય Q અથવા P બિંદુએ સ્મોલ q વિદ્યુત ભારની સ્થિતિ ઊર્જા કેટલી મળશે Q Vp મળશે P બિંદુએ વિદ્યુત સ્થિતિમાન ગુણ્યા જે વિદ્યુત ભારનું મૂલ્ય છે પરીક્ષણ વિદ્યુત ભારનું V તો આ બંનેના ગુણાકારથી તમને શું મળશે P બિંદુએ સ્મોલ q વિદ્યુત ભારની સ્થિતિ ઊર્જા મળશે બરોબર ત્યારબાદ જો કોઈ વિદ્યુત ભારને R થી P લાવવા કરવું પડતું કાર્ય ગણીએ બરોબર તો એ થશે UP UR ને શું લખીએ અહીંયાથી જો UP UR ને સૂત્રમાં કરતા બનાવો તો Q સામે જશે Q Vp VR થશે બરોબર તો આ રીતે જ્યારે કોઈ પરીક્ષણ વિદ્યુત ભારને એક બિંદુએથી બીજા બિંદુએ લાવવા કરવું પડતું કાર્ય શોધવું હશે તો આપણે શું કરશું તો કે જે વિદ્યુત ભારને લાવવો છે એનું મૂલ્ય લખશું પછી તો કે ક્યાં લાવવો છે R થી P લાવવો છે તો જ્યાં લાવવું છે ત્યાંનું સ્થિતિમાન લખશું અને જ્યાંથી લાવવો છે ક્યાંથી લાવવો છે R થી લાવવો છે તો R નું સ્થિતિમાન લખશું બરોબર તો આ રીતે કોઈ પણ વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રમાં એક બિંદુએથી બીજા બિંદુએ લઈ જવા કરવું પડતું કાર્ય આ રીતે શોધી શકીશું આપણે બરોબર ત્યારબાદ વિદ્યુત ભારથી સ્મોલ r અંતરે વિદ્યુત સ્થિતિમાન આપણે કઈ રીતે મેળવવું મળે છે V બરાબર kq ભાગ્યા સ્મોલ r મળે છે બરોબર જો વિદ્યુત ભારનું મૂલ્ય કેપિટલ Q હોય તો એનાથી સ્મોલ r અંતરે વિદ્યુત સ્થિતિમાન મળે છે kq ભાગ્યા સ્મોલ r મળે છે આ બધા જરૂરી સૂત્રો છે જે તમને આગળ દાખલાઓ ગણવામાં કામ લાગવાના છે બરોબર આભાર